हेलो स्टूडेंट्स, हूँ छू सावलिया सर अने मारी यूट्यूब चैनल सावलिया सर केमिस्ट्री ट्रेनर में आपनु स्वागत है। विद्यार्थी मित्रों, इलेवंथ साइंस केमिस्ट्री ना चैप्टर 3 तत्वों वर्गीकरण और गुणधर्मों में आवर्तिता जेना JEE नीट ना आ कॉन्सेप्ट TTL 1 एटले के टेबल टॉप लेक्चर 1 जेमा आपणे आवर्त कोष्टकनी रचना में वैज्ञानिकोनो फाळो अने आधुनिक आवर्त नियम अने तेना उद्भव विषयनो अभ्यास करवाना छीए। आम तो विद्यार्थी मित्रों, आ चेप्टर ए माहिती प्रदान एटले के इन्फॉर्मेशन ओरिएंटेड चेप्टर छे अने आ प्रकारना अन्य बीजा चेप्टर्स पण आपणा अभ्यास में छे, परंतु आवा इन्फॉर्मेशन ओरिएंटेड चेप्टर में पण जेटला टेक्निकल पॉइंट्स छे अथवा तो टॉपिक है, ये टेक्निकल टॉपिक्स ने आपणे कॉन्सेप्ट क्लियर करी लेवा जरूरी है अने थोड़ा इन्फॉर्मेशन ओरिएंटेड टॉपिक्स होय तो एमां पण अमुक ऊंडाणपूर्वकनी जे बाबतो छे एने पण क्लियर करी लेवी जरूरी है। तो शुरू करीए छीए। सौथी पहेलो टॉपिक अथवा मुख्य टाइटल छे आवर्त कोष्टकनी रचनामां वैज्ञानिकोनो फाळो। तो विद्यार्थी मित्रों, जुदा जुदा 5 वैज्ञानिकों विषे आपणे NCERT बोर्ड वखते भणेला छीए, तो वाराफरती आपणे एज वैज्ञानिकों ने फरी पाछा अभ्यास में लई लीए। सौथी पहला छे जॉन डोब्रेनर। तो जॉन डोब्रेनर छे एने त्रिपुटीनो नियम आप्यो छे। त्रिपुटीना नियमनुं विधान ए कंईक आवुं छे के त्रिपुटीना तत्वो पैकी मध्य तत्वनो परमाणु भार ए प्रथम अने त्रीजा तत्वना सरेराश परमाणु भार जेटलो होय छे। विद्यार्थी मित्रों, एनुं एक उदाहरण अहीं आपणे चर्चामां लईए छीए। जेम के जॉन डोब्रेनरे आवा जेटला पण 3-3 तत्वोनी त्रिपुटी विषे अभ्यास कर्यो एमानुं एक त्रिपुटी लिथियम सोडियम अने पोटेशियम छे। आपणे जाणीए छीए कि लिथियमनो परमाणु दळांक 7 छे, सोडियमनो 23, पोटेशियमनो 39। तो आ प्रकारनो जे अभ्यास छे के त्रिपुटी ना 3 तत्वों पैकी मध्य तत्व नो परमाणु भार ए प्रथम अने त्रीजा तत्व ना सरेराश परमाणु भार जेटलो होय छे। सरेराश करवा माटे शुं करवुं पड़े? तो बन्ने तत्वोना परमाणु भारनो सरवाळो करी बे वडे भागीए तो जे आपणने मूल्य मळे ए सरेराश परमाणु भार अथवा परमाणु दळांक तरीके आपणे ओळखावी शकीए। तो अहीं आपणने एवुं जोवा मळे छे अने आ प्रकारे अन्य 3-3 तत्वोनी त्रिपुटीना उदाहरणो पण आपणे अहीं दर्शाव्या छे जे डोब्रेनरे अभ्यास करेलो छे, जेमां पहेलुं छे पहेली त्रिपुटी छे CL, BR अने IV, बीजी त्रिपुटી CA, SR અને BA એટલે કે કેલ્શિયમ સ્ટ્રોન્શિયમ બેરિયમ, એ પ્રકારે PAS, SB, એ પ્રકારે SC, Y, LA, એ પ્રકારે KRB અને CS। આ જે 3-3 તત્વોની ત્રિપુટી છે એ ત્રિપુટીનો નિયમ એ જ્હોન ડોબ્રેનરે આપેલો છે। ત્યારબાદ બીજા એક વૈજ્ઞાનિક AEB ધ કાન કોર્ટોઇઝ, AB ધ કાન કોર્ટોઇઝ એ સંભવતઃ પ્રથમ આવર્ત કોષ્ટક રજૂ કરનાર વૈજ્ઞાનિક છે। ત્યારબાદ ત્રીજા વૈજ્ઞાનિકનું નામ છે ન્યુલેન્ડ, જેનું પૂરું નામ છે જ્હોન એલેક્ઝાન્ડર ન્યુલેન્ડ। અષ્ટકનો નિયમ રજૂ કર્યો છે। અષ્ટકના નિયમનું વિધાન આ પ્રકારે છે, તત્વોને તેના પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે ત્યારે પ્રત્યેક 8મા તત્વના ગુણધર્મો પ્રથમ તત્વોના ગુણધર્મોને સમાન હોય છે। વિદ્યાર્થી મિત્રો, NCERT બોર્ડ લેવલે આ જે નિયમ છે એને સંગીતના સુરો સારેગમ પધની સા એની સાથે સરખાવવામાં આવ્યું છે કે પ્રથમ સા છે અને 8મું પણ સા છે, તો એના આધારે આપણે એને ખાલી સરખામણી માટે જ ઉદાહરણ રૂપ લીધેલું છે। બાકી અષ્ટક નિયમનું જે વિધાન છે અથવા અષ્ટકનો નિયમ સૌ પ્રથમ આપનાર જે છે એ જ્હોન ન્યુલેન્ડ વૈજ્ઞાનિક છે, અને વિધાન યાદ રાખવું જરૂરી છે કે તત્વોને તેના પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે
ત્યારે પ્રત્યેક આઠમા તત્વના ગુણધર્મો એ પ્રથમ તત્વના ગુણધર્મોને સમાન હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ એવા સમયની વાત છે કે જ્યારે ખૂબ જ મર્યાદિત સંખ્યાના તત્વોનું સંશોધન થયેલું અને એ તત્વોના ગુણધર્મોને આધારે તેને ગોઠવવાનો, એટલે કે પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવવાનો સૌ પ્રથમ પ્રયાસ એ ન્યુલેન્ડ નામના વૈજ્ઞાનિકે કરેલો. અને એવો જ એક પ્રયાસ એ જ્હોન ડોબ્રેનરે ત્રણ ત્રણ તત્વોને ચડતા ક્રમમાં ગોઠવીને કરેલો છે. લોથર મેયર ચોથા નંબરનો વૈજ્ઞાનિક છે. લોથર મેયર મેન્ડેલિફના સમયમાં જ પરંતુ સ્વતંત્ર રીતે આવર્ત કોષ્ટક બનાવ્યું. વિદ્યાર્થી મિત્રો, લોથર મેયર અને મેન્ડેલિફ આ બંને વૈજ્ઞાનિકો એ જુદા જુદા દેશના વૈજ્ઞાનિકો છે અને બંને એક જ સમયે સ્વતંત્ર રીતે તત્વોના વર્ગીકરણ અને તેની ગોઠવણીના પ્રયાસ સ્વરૂપે આવર્ત કોષ્ટકની રચના કરેલી છે. અને તેથી આપણે આ પહેલું વિધાન એવું લખ્યું છે કે મેન્ડેલિફના સમયમાં જ લોથર મેયરે પણ સ્વતંત્ર રીતે આવર્ત કોષ્ટક બનાવ્યું છે. પરંતુ મેન્ડેલિફના આવર્ત કોષ્ટક પહેલાં લોથર મેયરનું આવર્ત કોષ્ટક પ્રસિદ્ધ ન થઈ શક્યું. હવે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક છે એ લોથર મેયરના આવર્ત કોષ્ટક પહેલાં પ્રસિદ્ધ થયું, અને ફક્ત એ એક જ કારણ નહીં પરંતુ બીજા પણ અન્ય કારણો છે કે જેના કારણે લોથર મેયરની સાપેક્ષમાં મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક એ પ્રસિદ્ધ છે અને એ ઘણા સમય સુધી અભ્યાસમાં પણ રહ્યું છે. તો આ વિધાનને ફરીથી ધ્યાનમાં લઈશું કે મેન્ડેલિફના સમયમાં જ લોથર મેયરે આવર્ત કોષ્ટક બનાવ્યું, પરંતુ મેન્ડેલિફના આવર્ત કોષ્ટક પ્રસિદ્ધ કરતા પહેલાં લોથર મેયરનું આવર્ત કોષ્ટક પ્રસિદ્ધ થઈ શક્યું નહીં. એટલે લખ્યું છે મેન્ડેલિફના આવર્ત કોષ્ટક પહેલાં લોથર મેયરનું આવર્ત કોષ્ટક પ્રસિદ્ધ ન થઈ શક્યું. તેના મત મુજબ, એટલે કે લોથર મેયરના મત મુજબ, વિદ્યાર્થી મિત્રો, આવી જે માહિતી છે એ માહિતી એ MCQમાં પ્રશ્ન સ્વરૂપે હોઈ શકે અને તેથી ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. લખ્યું છે લોથર મેયરના મત મુજબ તત્વોને તેઓના પરમાણુ ભારના આધારે ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે. તો પરમાણુ ભારના આધારે ચડતા ક્રમમાં ગોઠવવાની વાત તો જ્હોન ન્યુલેન્ડે પણ કરેલી છે, એટલે લોથર મેયરે સૌ પ્રથમ આવી વાત કરી એવું આપણે કહી શકીએ નહીં. તો લખ્યું છે લોથર મેયરના મત મુજબ તત્વોને તેઓના પરમાણુ ભારના આધારે ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો નિયમિત અંતરાલ, એટલે કે આવર્તને અંતે, તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં સામ્યતા જોવા મળે છે, અથવા નિયમિત અંતરાલને અંતે તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં પુનરાવર્તન થાય છે. આ સામ્યતા જોવા મળે છે એનો અર્થ પુનરાવર્તન થાય છે. એટલે આખું વિધાન ફરીથી જોઈ લઈએ કે લોથર મેયરના મત મુજબ તત્વોને તેઓના પરમાણુ ભારના આધારે ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો નિયત અંતરાલને અંતે તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં પુનરાવર્તન જોવા મળે છે, એટલે કે સામ્યતા જોવા મળે છે. તેણે તત્વોના ભૌતિક ગુણધર્મો વિરુદ્ધ પરમાણુ ભારના આલેખો, હવે ભૌતિક ગુણધર્મો વિરુદ્ધ પરમાણુ ભાર, એટલે ભૌતિક ગુણધર્મોને વાય અક્ષ ઉપર અને પરમાણુ ભારને એક્સ અક્ષ ઉપર રાખીએ એ પ્રકારે એણે આલેખો દોર્યા છે. હવે એવા ભૌતિક ગુણધર્મોની અંદર પરમાણુય કદ વિરુદ્ધ પરમાણુ ભારનો આલેખ, ગલનબિંદુ વિરુદ્ધ પરમાણુ ભારનો આલેખ, ઉત્કલન બિંદુ વિરુદ્ધ પરમાણુ ભારનો આલેખ, આ પ્રકારના ભૌતિક ગુણધર્મો વિરુદ્ધ પરમાણુ ભારના આલેખો દોર્યા. આવા પ્રત્યેક આલેખમાં પુનરાવર્તન પામતી ચોક્કસ ભાત જોવા મળી. હવે વિદ્યાર્થી મિત્રો, આમ તો NCERT બોર્ડ લેવલે આવા આલેખનો ચિતાર ક્યાંય આપેલો નથી, પરંતુ એક આલેખ વિશે આપણે આવી ચર્ચા કરી શકીએ કે લોથર મેયરે પરમાણુય કદ વિરુદ્ધ પરમાણુય દળાંક, આવા પરમાણુય કદ ભૌતિક ગુણધર્મ છે, આવા ભૌતિક ગુણધર્મ વિરુદ્ધ પરમાણુય દળાંકનો જે આલેખ દોર્યો, આલેખો દોર્યા, એમાંથી એક આલેખ માટે આપણે આવી રીતે દર્શાવીએ
તો પરમાણુ દળાંક વધે એમ પરમાણુય કદની જે સ્થિતિ જે છે એ કયા પ્રકારની જોવા મળી? તો પરમાણુય દળાંક વધે એમ પરમાણુય કદ એ આવી રીતે કંઈક ઘટતા હતા, અને અમુક પરમાણુય દળાંકમાં ન્યૂનતમ કદ પ્રાપ્ત થયા પછી ના તરતના તત્વ માટે પરમાણુય કદ એ ફરી પાછું એ જમ્પ લેતું હતું. એટલે કે આલેખ આ પ્રકારે અને પછી તરત જ આ રીતે, ત્યાર પછી ફરીથી પરમાણુ દળાંક વધે તો ફરીથી પરમાણુ કદ એ ઘટે, અને તરત પછીના પરમાણુ દળાંક માટે ફરી પાછું એ જમ્પ લે અને ઉપરનો એક પરમાણુ કદ મળે. ત્યારબાદ જેમ જેમ પરમાણુ દળાંક વધે એમ ફરી પાછું પરમાણુ કદ ઘટે. કોઈ એક પરમાણુ દળાંકે ન્યૂનતમ કદ થયા બાદ ફરી પાછા તરત પછીના પરમાણુ દળાંક માટે પરમાણુ કદ એ જમ્પ લઈ અને મહત્તમ બને. ત્યારબાદ ફરીથી પરમાણુ ક્રમાંક વધવા સાથે પરમાણુ કદ ઘટે. આ પ્રકારની એક પુનરાવર્તન પામતી ચોક્કસ ભાત એ જોવા મળી પ્રત્યેક આલેખમાં, જેમાંથી એક આલેખ પરમાણુ કદ વિરુદ્ધ પરમાણુ દળાંક માટે આપણે અહીં ચર્ચા કરી, જે તમારા ધ્યાનમાં રહે તે માટે છે. ત્યારબાદ પાંચમા નંબરે જે વૈજ્ઞાનિક છે એ છે દમિત્રી ઇવાનોવિચ મેન્ડેલિફ. વિદ્યાર્થી મિત્રો, આમ તો એનસીઆરટી પાઠ્યપુસ્તકમાં ઘણી બધી માહિતી છે, પરંતુ કેટલીક બાબતોને આપણે થોડી શાર્પ રીતે જોઈશું. લોથર મેયરના સમયમાં જ આવર્ત કોષ્ટક બનાવ્યું મેન્ડેલિફે, લોથર મેયરના સમયમાં જ આવર્ત કોષ્ટક બનાવ્યું, તેમજ લોથર મેયર પહેલાં જ તેને પ્રસિદ્ધ કર્યું. એટલે લોથર મેયર અને દિમિત્રી મેન્ડેલિફ એ બંને આવર્ત કોષ્ટક એક જ સમયમાં બનાવ્યું, પણ પ્રસિદ્ધ સૌ પ્રથમ મેન્ડેલિફે કર્યું. તેણે સૌ પ્રથમ આવર્ત નિયમ રજૂ કર્યો. આ એક બહુ જ મહત્વનું પાસું છે. લોથર મેયરે આવો કોઈ આવર્ત નિયમ રજૂ કર્યો નથી, પરંતુ મેન્ડેલિફે આવર્ત નિયમ રજૂ કર્યો છે. અને આવો જે આવર્ત નિયમ છે એ સૌ પ્રથમ મેન્ડેલિફે રજૂ કર્યો, અને એના આધારે જ આધુનિક આવર્ત નિયમ પણ બન્યો છે. આમાં થોડો ફેરફાર કરીને આપણે મેન્ડેલિફના જે આવર્ત નિયમનું વિધાન છે એ અહીં જોઈ રહ્યા છીએ. તત્વોના ગુણધર્મો તેઓના પરમાણ્વીય ભારના આવર્તનીય વિધેય છે. આનો સીધો અને સાદો અર્થ એવો થાય, પરમાણુ ભાર વધતા જાય એમ તત્વોના ગુણધર્મોમાં ફેરફાર થતા જાય, અને અમુક પરમાણુ ભાર બાદ ફરીથી એ ગુણધર્મો પુનરાવર્તિત થાય છે. એટલે તત્વોના ગુણધર્મો તેઓના પરમાણુય ભારના આવર્તનીય વિધેય છે. આ જ વિધાનને અથવા કરીને આપણે લખ્યું છે, તત્વોના ગુણધર્મો તેઓના પરમાણુય ભારના આધારે આવર્તનીય હોય છે, અથવા પરમાણુય ભારના આધારે પુનરાવર્તિત થાય છે. મેન્ડેલિફે એટલે કે તેણે 63 તત્વોને 7 આવર્ત અને 8 સમૂહોમાં ગોઠવ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીં આવર્ત કોને કહેવાય, સમૂહો કોને કહેવાય, તો એની ચર્ચા અથવા એનો ખુલાસો તમે એનસીઆરટી બોર્ડ લેવલે પણ જોઈ ચૂક્યા છો, અને આપણે લેટર ઓન આપણા ટીટીએલ લેક્ચરમાં પણ એને જોઈશું નેક્સ્ટ લેક્ચરમાં. પરંતુ અત્યારે ઓરલી આપણે કહી શકીએ કે આવર્ત કોષ્ટકમાં તત્વોની આડી હરોળ, તો એને આવર્ત કહેવાય, અને આવર્ત કોષ્ટકમાં તત્વોના ઊભા સ્તંભ, તો એને સમૂહ કહેવાય. તો મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં 7 આવર્ત અને 8 સમૂહો છે એવું આપણે ધ્યાનમાં રાખીશું. તેની તત્વોના વર્ગીકરણની પદ્ધતિ સાપેક્ષમાં વધુ વિગતવાર હતી. લોથર મેયરે પણ આવર્ત કોષ્ટક બનાવ્યું છે, પણ લોથર મેયરે જે આવર્ત કોષ્ટક બનાવ્યું અને તત્વોનું વર્ગીકરણ કર્યું, તો એની જે પદ્ધતિ છે એની સાપેક્ષે મેન્ડેલિફની જે પદ્ધતિ છે એ વધુ વિગતવાર પદ્ધતિ છે. મેન્ડેલિફે તત્વોના વર્ગીકરણ માટે નીચેની બાબતોને આધાર લીધો.
તો કઈ કઈ બાબતોનો આધાર લીધો છે તત્વોના વર્ગીકરણ માટે? તો બે બાબતોનો આધાર લીધો છે. સૌથી પહેલી બાબત તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો. આમ જોઈએ તો પરમાણ્વીય દળ એટલે કે પરમાણુ ભાર એ પણ તત્વનું ભૌતિક ગુણધર્મ તો છે જ, પરંતુ મેન્ડેલિફે ફક્ત એવા એક જ પ્રકારના ભૌતિક ગુણધર્મ જ નહીં, પરંતુ સાથે સાથે રાસાયણિક ગુણધર્મોને પણ આધાર તરીકે લીધા છે. એટલે લખ્યું છે કે મેન્ડેલિફે તત્વોના વર્ગીકરણ માટે નીચેની બાબતોનો આધાર લીધો છે. સૌથી પહેલું છે તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો, અને બીજા નંબરે છે તત્વો દ્વારા બનતા સંયોજનોના ગુણધર્મોની સામ્યતા તેમજ સંયોજનોના પ્રમાણસૂચક સૂત્ર. અર્થ કે ફક્ત તત્વોના જ ગુણધર્મોને ધ્યાનમાં નથી લીધા અથવા આધાર તરીકે નથી લીધા, તે ઉપરાંત તત્વો દ્વારા બનતા સંયોજનોના ગુણધર્મોને પણ ધ્યાનમાં લીધા છે, આધાર તરીકે લીધા છે, કે એ જે સંયોજનો છે એના ગુણધર્મોની સામ્યતા અને સંયોજનોના પ્રમાણસૂચક સૂત્રો એને પણ આવા વર્ગીકરણમાં આધાર તરીકે લીધા છે. ત્યાર પછી લખ્યું છે તેણે પરમાણ્વીય ભાર પ્રમાણેના ક્રમને અવગણીને, કારણ કે અગાઉ આપણે જોયું કે લોથરમેયરે પણ તત્વોની ગોઠવણી એ પરમાણ્વીય ભારના આધારે કરેલી છે. એ ઉપરાંત ન્યુલેન્ડ એણે પણ પરમાણુ ભારના ચડતા ક્રમમાં જ તત્વોની ગોઠવણી કરેલી છે. તો અહીં મેન્ડેલિફે પરમાણ્વીય ભાર પ્રમાણેના ક્રમને બહુ જ મહત્ત્વ આપ્યું નથી. તો લખ્યું છે પરમાણ્વીય ભાર પ્રમાણેના ક્રમને અવગણીને, અવગણવાનો અર્થ બિલકુલ અવગણી દેવું એવું નથી, ક્યાંક જો જરૂર પડી તો જ અવગણવું, બાકી તો પરમાણુ ભારના ચડતા ક્રમને એ વળગી જ રહ્યો છે, પરંતુ ચુસ્તપણે વળગી રહ્યો છે એવું નથી. એટલે લખ્યું છે તેણે પરમાણ્વીય ભાર પ્રમાણેના ક્રમને અવગણીને તત્વોને તેઓના ગુણધર્મોની સામ્યતાને આધારે સમૂહમાં ગોઠવ્યા, જે ખૂબ જ મહત્વનું પરિબળ છે કે તત્વોને પરમાણ્વીય ભાર પ્રમાણેના ક્રમને આધારે નહીં, પરંતુ તેઓના ગુણધર્મોની સામ્યતાને આધારે સમૂહમાં ગોઠવ્યા. આમ તેણે સમાન ગુણધર્મોવાળા તત્વોને એક જ સમૂહમાં રાખવાનો પ્રાથમિક ખ્યાલ આપ્યો. સમાન ગુણધર્મોવાળા તત્વોને એક જ સમૂહમાં રાખવાનો પ્રાથમિક ખ્યાલ આપ્યો એટલે કે પાયાનો ખ્યાલ આપ્યો. અર્થ કે તત્વોનું વર્ગીકરણ અથવા તત્વોની ગોઠવણી એ મૂળભૂત રીતે તેઓના સમાન ગુણધર્મોને આધારે થવી જોઈએ એવું એણે કહ્યું. તે સમયે ન શોધાયેલા અપેક્ષિત તત્વો માટે, ન શોધાયેલા તત્વો એટલે કે ભવિષ્યમાં શોધાશે એવી અપેક્ષા રાખીને એવા તત્વો એટલે અપેક્ષિત તત્વો માટે તેણે આવર્ત કોષ્ટકમાં સ્થાન ખાલી રાખ્યા. વિદ્યાર્થી મિત્રો, આવું કોઈ કામ એ લોથર મેયરે એના આવર્ત કોષ્ટકમાં દર્શાવેલું નથી, એટલે કે આવું કોઈ પરિબળ એ મેન્ડેલિફે દર્શાવ્યું છે, અને ત્યાર પછી એ તત્વો માટે એણે આવા અપેક્ષિત તત્વો માટે ભૌતિક ગુણધર્મો અને તેના સંયોજનોના સૂત્રો વિશે પણ આગાહી કરેલી હતી. એટલે લખ્યું છે તેમજ મેન્ડેલિફે આવા અપેક્ષિત તત્વોના ભૌતિક ગુણધર્મો અને તેના સંયોજનોના સૂત્રો વિશે પણ આગાહી કરી હતી, અને ત્યાર પછી થયેલા જે સંશોધનો છે એ સંશોધનો પ્રમાણે જે તે ખાલી સ્થાનના તત્વોના ગુણધર્મો અને તેના સંયોજનો વિશે જે આગાહી કરી હતી એ જ પ્રમાણે જોવા મળ્યા હતા. આપણે એનસીઆરટી પાઠ્યપુસ્તકમાં કોષ્ટક 3.3 જે પેજ નંબર 72 ઉપર આપ્યું છે એ આ બે મુદ્દાની માહિતી સ્પષ્ટ કરે તેવું કોષ્ટક છે, તમે તેનો અભ્યાસ કરી શકો છો. ફરીથી આ બે બંને મુદ્દાને ધ્યાનમાં લઈએ તો લખ્યું છે કે તે સમયે ન શોધાયેલા અપેક્ષિત તત્વો માટે મેન્ડેલિફે આવર્ત કોષ્ટકમાં સ્થાન ખાલી રાખ્યા, ઉપરાંત આવા જે અપેક્ષિત તત્વો છે એના ભૌતિક ગુણધર્મો અને તેના સંયોજનોના સૂત્રો વિશે પણ આગાહી કરી હતી. ત્યાર પછીના સમયમાં
જે તે ખાલી સ્થાન માટે શોધાયેલા તત્વોના ગુણધર્મો મેન્ડેલિફની આગાહી સાથે ખૂબ જ સામ્યતા ધરાવતા હતા. તો આ જે બધી બાબતો છે એ બધી બાબતો લોથર મેયર કરતાં ખૂબ જ ચડિયાતી બાબતો છે, અને તેથી જ લોથર મેયરના આવર્ત કોષ્ટકની સાપેક્ષે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક અને મેન્ડેલિફ પોતે પણ ખૂબ જ સુપ્રસિદ્ધ બન્યો હતો. મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની અદ્યતન અને અંતિમ આવૃત્તિ ઈસવીસન 1905માં પ્રસિદ્ધ થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, એનસીઆરટી પાઠ્યપુસ્તકમાં કોષ્ટકની આકૃતિ છે 3.1, જે પેજ નંબર 73 ઉપર આપવામાં આવી છે. એ જે કોષ્ટક છે એ કોષ્ટક જ મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની અંતિમ અને અદ્યતન આવૃત્તિ એ છે, જે ઈસવીસન 1905માં પ્રસિદ્ધ થયેલી છે. અહીં મેં એક નોંધ લખી છે, ખુલાસો કરેલો છે કે ત્યાર પછીના સમયમાં, એટલે કે 1905 પછીના સમયમાં, તત્વોના ગુણધર્મોનો અભ્યાસ તેઓની ઇલેક્ટ્રોન રચનાને આધારે થવા લાગ્યો. કારણ કે આપણે એવું જાણીએ છીએ કે 19મી સદીના એન્ડમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોન જેવા તત્વો શોધાયા, સોરી, ઇલેક્ટ્રોન અને પ્રોટોન જેવા ઉપપરમાણ્વીય કણો શોધાયા, અને 20મી સદીની શરૂઆતમાં ન્યુટ્રોન જેવો ઉપપરમાણ્વીય કણ શોધાયો. ન્યુટ્રોનની શોધ ખૂબ જ મોડી થઈ, પરંતુ ઇલેક્ટ્રોનની શોધ થયા બાદ વૈજ્ઞાનિકો જે તે તત્વોના ગુણધર્મોનો અભ્યાસ એ તત્વની ઇલેક્ટ્રોન રચનાને આધારે કરવાની શરૂઆત કરી ચૂક્યા હતા, અને 1905 પછીના સમયમાં આવા અભ્યાસે ખૂબ જ વેગ પકડ્યો હતો, અને તેના આધારે પછીથી આવર્ત કોષ્ટકની રચના અથવા તત્વોનું વર્ગીકરણ કરવાનો પણ શરૂઆત થઈ ચૂકી હતી, અને તેથી 1905 પછીના સમયમાં મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની અન્ય કોઈ આવૃત્તિ પ્રસિદ્ધ થયેલ નથી. ત્યાર પછીનો ટોપિક છે આધુનિક આવર્ત નિયમ અને તેનો ઉદ્ભવ. વિદ્યાર્થી મિત્રો, હેનરી મોસેલના સંશોધનોના તારણોને આધારે મેન્ડેલિફના આવર્ત નિયમમાં સુધારો સૂચવવામાં આવ્યો, જે આધુનિક આવર્ત નિયમ તરીકે ઓળખાય છે. આપણું ટાઇટલ છે આધુનિક આવર્ત નિયમ, એટલે આપણે આધુનિક આવર્ત નિયમની એક ઇન્ટ્રોડક્શન આપી છે કે હેનરી મોસેલ નામનો એક વૈજ્ઞાનિક છે જેણે કરેલા સંશોધનોના તારણોને આધારે, સંશોધનોના જે પણ અવલોકનો મળ્યા અને એ અવલોકનો પરથી જે તારણો કાઢ્યા, એ તારણોને આધારે મેન્ડેલિફના આવર્ત નિયમમાં સુધારો સૂચવવામાં આવ્યો, અને એ સુધારો જે સૂચવાયો એ સુધારા પછી જે અસ્તિત્વમાં આવ્યું એ વિધાન એ આધુનિક આવર્ત નિયમ તરીકે ઓળખાય છે. પરંતુ આધુનિક આવર્ત નિયમને જાણતા પહેલાં અથવા આધુનિક આવર્ત નિયમ વિશે સમજતા પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે હેનરી મોસેલે કયા પ્રકારનું સંશોધન કર્યું અને એના તારણ સ્વરૂપે એણે મેન્ડેલિફના આવર્ત નિયમમાં કયો સુધારો દર્શાવ્યો. તો અહીં સૌથી પહેલાં આપણે ભણીશું હેનરી મોસેલનો અભ્યાસ અથવા હેનરી મોસેલનો સંશોધન. આપણે પરમાણ્વીય બંધારણ ચેપ્ટર જે છે 11th કેમેસ્ટ્રીમાં જ ચેપ્ટર નંબર 2 પરમાણ્વીય બંધારણ, અને એના JEE નીટના TTL 2ની અંદર આપણે આ સંશોધન વિશે અભ્યાસ કરાવી ચૂક્યા છીએ. તો તમારે એ લેક્ચર પણ રિફર કરી લેવો જોઈએ. અહીંયા પણ આપણે એનો અભ્યાસ ફરીથી કરવા જઈ રહ્યા છે. લખ્યું છે, હેનરી મોસેલે જુદા જુદા તત્વો, ખાસ કરીને ધાતુ તત્વોની સપાટી પર અતિ પ્રવેગી ઇલેક્ટ્રોનનો મારો ચલાવ્યો, જેથી ઉદ્ભવતા ક્ષ કિરણોની આવૃત્તિ ન્યૂ અને તેઓના વર્ણપટની લાક્ષણિકતાઓમાં નિયમિતતા જોવા મળી. વિદ્યાર્થી મિત્રો, પરમાણ્વીય બંધારણ ચેપ્ટરના TTL 1ની અંદર આપણે કેથોડ કિરણો, એટલે કે ઇલેક્ટ્રોનની શોધ, પ્રોટોનની શોધ, ન્યુટ્રોનની શોધ, આ બધા જે ટોપિકનો અભ્યાસ કર્યો એમાં ઇલેક્ટ્રોનની શોધમાં કેથોડ નળીનો પ્રયોગ અથવા કેથોડ કિરણો વિશેનો જે અભ્યાસ કર્યો ત્યારે આપણે એવું સમજાવેલું કે આ જે કિરણો છે એ ઇલેક્ટ્રોન રૂપી જે કણો છે એનો બિંબ છે, અથવા તો ઇલેક્ટ્રોન રૂપી કણોનું જ બનેલું કેથોડ કિરણ છે, અને એ જ્યારે ધાતુ સપાટીને અથડાય છે ત્યારે એ ક્ષ કિરણમાં રૂપાંતરિત થાય છે અથવા એ ક્ષ કિરણ સ્વરૂપે ઓળખાય છે. તો અહીં આપણે એ જ વસ્તુ જોઈ રહ્યા છીએ
કે હેનરી મોસેલે જુદા જુદા તત્વો, ખાસ કરીને ધાતુ તત્વો, ની સપાટી પર અતિપ્રવેગી ઇલેક્ટ્રોનનો મારો ચલાવ્યો. હવે ધાતુની સપાટી પર અતિપ્રવેગી ઇલેક્ટ્રોનનો મારો ચલાવીએ તો ક્ષકિરણો ઉદ્ભવે છે, એ ચર્ચા આપણે પરમાણ્વીય બંધારણના TTL 1માં કરી ચૂક્યા છીએ. તો લખ્યું છે, જેથી ઉદ્ભવતા ક્ષકિરણોની આવૃત્તિ ન્યૂ અને તેઓના વર્ણપટની લાક્ષણિકતાઓમાં નિયમિતતા જોવા મળી, જેના તારણ સ્વરૂપ તેણે નીચેનું સમીકરણ આપ્યું, જેને મોસલેનું સમીકરણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તકની અંદર આ સમીકરણ દર્શાવેલું નથી, પરંતુ આપણે ધ્યાનમાં રાખીશું, રૂટ ન્યૂ ઇઝ ઇક્વલ ટુ એ કૌંસમાં ઝેડ માઇનસ બી, એને ગુણાકારમાં લઈ લઈએ તો રૂટ ન્યૂ ઇઝ ઇક્વલ ટુ એ ઝેડ માઇનસ એ બી. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, રૂટ ન્યૂ ઇઝ ઇક્વલ ટુ એ ઝેડ માઇનસ એ બી. તો આને સીધી રેખાના સમીકરણ વાય ઇઝ ઇક્વલ ટુ એમ એક્સ પ્લસ સી સાથે સરખાવીએ તો એક્સ અક્ષ ઉપર પરમાણુ ક્રમાંક અને વાય અક્ષ ઉપર રૂટ ન્યૂ રાખીએ, એ પ્રમાણેનો આલેખ આપણે દોરીએ તો સીધી રેખા મળવી જોઈએ. તો લખ્યું છે, જ્યાં ન્યૂ એ તત્વને અનુરૂપ ક્ષકિરણની આવૃત્તિ, તત્વ ઉપર ગતિશીલ ઇલેક્ટ્રોન પ્રવેગી ઇલેક્ટ્રોનનો મારો ચલાવીએ અને જે ક્ષકિરણ ઉદ્ભવે છે એ ક્ષકિરણની આવૃત્તિ એ ન્યૂ છે, ઝેડ એ તત્વનો પરમાણ્વીય ક્રમ છે અથવા પરમાણ્વીય ક્રમાંક છે, આપણે પરમાણ્વીય ક્રમાંક શબ્દ જ લખીશું. પરિણામ એક પરથી સ્પષ્ટ થાય છે કે રૂટ ન્યૂ ચલે છે ઝેડ. વિદ્યાર્થી મિત્રો, આપણે આને આવી રીતે પણ ગણિતની ભાષામાં બોલી શકીએ કે આવૃત્તિનું વર્ગમૂળ એ અંશતઃ પરમાણુ ક્રમાંકના સમપ્રમાણમાં અને અંશતઃ અચળ છે. ફરીથી, આવૃત્તિનું વર્ગમૂળ એ અંશતઃ પરમાણુ ક્રમાંકના સમપ્રમાણમાં અને અંશતઃ અચળ હોય છે. તો અંશતઃ સમપ્રમાણમાં એટલે આપણે એને રૂટ ન્યૂ ચલે છે ઝેડ એવી રીતે દર્શાવી શકીએ. આ સમીકરણ મુજબ એટલે કે સમીકરણ એક મુજબ અથવા તો આ સમચલન મુજબ પણ જોઈએ તો રૂટ ન્યૂ વિરુદ્ધ ઝેડનો આલેખ દોરતા તે નીચે મુજબ સીધી રેખા મળે. તમે જોઈ શકો છો અહીં આલેખ આપણે દર્શાવ્યો છે, વાય અક્ષ ઉપર રૂટ ન્યૂ દર્શાવ્યું છે અને એક્સ અક્ષ ઉપર ઝેડ એટલે કે પરમાણુ ક્રમાંક દર્શાવ્યો છે, અને આ પ્રકારે આપણને એક સીધી રેખા આલેખ તરીકે મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે માઇનસ એ બી છે, એક ગાણિતિક ચર્ચા કરી રહ્યા છીએ તો આપણે આ પ્રમાણે વિચારીશું. મેથ્સના વિદ્યાર્થીઓને તરત જ ખ્યાલમાં આવી જશે, જોકે બાયોલોજીના વિદ્યાર્થીઓને પણ તરત ખ્યાલમાં આવી જશે કે આ સીધી રેખા છે, આ એક્સ અક્ષ ઉપર જે પણ રાશિ આપણે દર્શાવીએ અને વાય અક્ષ ઉપર આપણે ધારો કે રૂટ ન્યૂ દર્શાવ્યું છે, અહીંયા આપણે એક્સ અક્ષ ઉપર પરમાણુ ક્રમાંક ઝેડ દર્શાવ્યો છે. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે આ જે છે એ વાય અક્ષ સાથેનો આંતરછેદ છે. તો તમે આંતરછેદ તમે જોઈ રહ્યા છો કે ઋણ છે. તો અહીંયા આલેખ આપણે જે બતાવ્યો છે આકૃતિમાં એ આ પ્રકારે છે. તો આ આલેખ આ રીતે છે. હવે જો એનો વાય અક્ષ સાથેનો આંતરછેદ લેવો હોય તો આ રીતે આપણે સૈદ્ધાંતિક રીતે આગળ વધવું પડે. તો તમે જોઈ શકો છો કે ઋણ ભાગમાં છેદે છે, એટલે વાય અક્ષ સાથેનો આંતરછેદ ઋણ છે એવું તમે જોઈ શકો છો. અને જો આ ધન હોત તો આ આલેખ આ રીતે વાય અક્ષને ધન ભાગમાં છેદે એવી રીતે મળે, પરંતુ અહીં આપણને જે આલેખ આ પ્રમાણે દર્શાવ્યો છે એ આ સૂત્ર સાથે સામ્યતા દર્શાવે છે કે આ આલેખ ઋણ વાયની દિશામાં, ઋણ વાય અક્ષની દિશામાં આગળ વધશે તો એ ઋણ વાય અક્ષ સાથે એ પોતાનો આંતરછેદ દર્શાવશે. તો અહીં એ પ્રમાણે આપણને સીધી રેખા આલેખની મળે છે. લખ્યું છે, આલેખ પરથી સ્પષ્ટ થાય છે, તમે જોઈ શકો છો કે બે ભિન્ન તત્વો, કારણ કે બે ભિન્ન તત્વો જે છે એના પરમાણુ ક્રમાંક હંમેશા ભિન્ન હોય એવું આપણને અહીંયા આલેખ પરથી સ્પષ્ટ થાય છે. કારણ કે બે ભિન્ન તત્વો હશે તો ક્ષકિરણની આવૃત્તિ ભિન્ન જ હશે, અને એ ક્ષકિરણની ભિન્ન આવૃત્તિ માટે આ આલેખ ઉપર જુદા જુદા બિંદુ મળે છે. તો દરેક બિંદુને અનુરૂપ એક્સ અક્ષ ઉપર
એ પરમાણુ ક્રમાંક પણ ભિન્ન જ મળે છે. એટલે લખ્યું છે કે આલેખ પરથી સ્પષ્ટ થાય છે કે બે ભિન્ન તત્વો ક્યારેય સમાન પરમાણુ ક્રમાંક ધરાવતા નથી. જે ચર્ચા આપણે કરી એને ફરીથી ધ્યાનમાં લઈએ છીએ. અહીં જે આલેખ છે એ આલેખ પ્રમાણે જો આપણને આલેખ આવો મળ્યો છે તો એક હકીકતને ધ્યાનમાં રાખીશું કે બે ભિન્ન તત્વો હશે તો બે ભિન્ન તત્વો ઉપર પ્રવેગી ઇલેક્ટ્રોનનો મારો ચલાવવાથી જે ક્ષકિરણો ઉદ્ભવશે એ ક્ષકિરણોની આવૃત્તિ હંમેશા ભિન્ન હશે. એટલે બે ભિન્ન તત્વોની આવૃત્તિ હંમેશા ભિન્ન હોય તો એ આવૃત્તિના વર્ગમૂળ પણ ભિન્ન આવશે અને પછી એને અનુરૂપ આલેખની સીધી રેખા ઉપર જો બે બિંદુઓને આપણે વિચારીએ તો એ બે બિંદુને અનુરૂપ એક્સ અક્ષ ઉપરના મૂલ્યો એ પણ હંમેશા ભિન્ન જ મળશે. હવે એક્સ અક્ષ એ પરમાણુ ક્રમાંક છે એટલે આપણે કહી શકીએ કે બે ભિન્ન તત્વોને અનુરૂપ જો આવૃત્તિ ભિન્ન હોય તો એ બે ભિન્ન તત્વોને અનુરૂપ પરમાણુ ક્રમાંક પણ ભિન્ન હોય. અને તેથી આ વિધાન આપણે લખી શકીએ છીએ કે આલેખ પરથી સ્પષ્ટ થાય છે કે બે ભિન્ન તત્વો ક્યારેય સમાન પરમાણુ ક્રમાંક ધરાવતા નથી. એટલે કે જો તત્વો ભિન્ન છે તો એ તત્વોના પરમાણુ ક્રમાંક પણ ભિન્ન છે. પરંતુ હેનરી મોસેલ આ જ પ્રકારે વર્ગમૂળમાં આવૃત્તિ વિરુદ્ધ પરમાણુય દળાંકનો આલેખ દોરો ત્યારે તે સીધી રેખા દર્શાવતો ન હતો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આલેખ આ પ્રકારનો મળ્યો. તો તમે જુઓ કે આ પ્રકારે સીધી રેખા નથી. અને અહીં તમે આલેખનો જરા મોડ્યુલ તમે ચેક કરો તો કંઈક આવો છે. અહીંયા પરમાણુ દળાંક એ છે એક્સ અક્ષ ઉપર અને અહીંયા વર્ગમૂળમાં આવૃત્તિ જ છે, પરંતુ ક્યાંક આલેખ આવો છે. અહીંથી નામ વાય અક્ષને સમાંતર છે, ફરીથી પાછો આમ છે, ફરી ક્યાંક વાય અક્ષને સમાંતર છે, ફરી પાછો આ રીતે છે. તો આ એવું બતાવે છે કે બે ભિન્ન તત્વો માટે આવૃત્તિ ભિન્ન છે. તમે જોઈ શકો છો બે ભિન્ન આવૃત્તિ છે તો તત્વો ભિન્ન છે, પરંતુ એવા બે ભિન્ન તત્વો હોવા છતાં પરમાણુ દળાંક એક મળે છે, સમાન મળે છે. તો આવું એ બીજા સ્થાનોમાં પણ આવું જોવા મળ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જો કદાચ ખ્યાલ હોય તો જેમ કે આર્ગન છે અને કેલ્શિયમ છે તો બંનેના પરમાણુ દળાંક 40 છે. તો હવે બંને ભિન્ન તત્વો છે તો ક્ષકિરણની આવૃત્તિ ભિન્ન મળશે, પરંતુ બંનેના પરમાણુ દળાંક સમાન છે તો આલેખ આ પ્રકારનો મળી શકે છે. તો આવું તો આપણે એક ઉદાહરણ લીધું, પરંતુ આવા બીજા તત્વો માટે પણ અથવા તત્વોના સંસ્થાનિકો માટે પણ આ આલેખ જે છે એ સીધી રેખા મળશે નહીં, પરંતુ પરમાણુ ક્રમાંકની અનુલક્ષીને જો આલેખ વિચારવામાં આવે તો એ આલેખ આપણને સીધી રેખા મળે છે. એટલે આપણે અહીં લખ્યું છે કે હેનરી મોસલે આ જ પ્રકારે અહીંયા જ્યાં ઝેડ છે ત્યાં પરમાણુય દળાંક કેપિટલ એ લઈને આલેખ દોર્યો તો એ સીધી રેખા મળ્યો નહીં. એટલે લખ્યું છે આલેખ દોર્યો ત્યારે તે સીધી રેખા દર્શાવતો ન હતો. આથી હેનરી મોસેલે દર્શાવ્યું કે તત્વોના પરમાણુય દળની સાપેક્ષે તત્વોના પરમાણુ ક્રમાંક એટલે કે પરમાણુય ક્રમાંક એ વધુ અગત્યનો કે પાયાનો ગુણધર્મ છે. ફરીથી વિધાનને જોઈ લઈએ કે આ અભ્યાસને આધારે હેનરી મોસેલે દર્શાવ્યું કે તત્વોના પરમાણુય દળની સાપેક્ષે એટલે પરમાણુય દળાંકની સાપેક્ષે તેઓના પરમાણુય ક્રમાંક વધુ અગત્યનો અથવા વધુ પાયાનો ગુણધર્મ છે. એટલે કે કોઈપણ તત્વ વિશે વધુ સારી માહિતી એ કોના દ્વારા પ્રાપ્ત થશે, પરમાણુ દળાંક દ્વારા કે પરમાણુ ક્રમાંક દ્વારા? તો લખ્યું છે એટલે કે કોઈપણ તત્વ વિશે વધુ સારી માહિતી તેના પરમાણુય દળાંકની સાપેક્ષે પરમાણુય ક્રમાંક દ્વારા જ પ્રાપ્ત થાય છે. એટલે કે પરમાણુય દળાંક દ્વારા તમને જે માહિતી પ્રાપ્ત થશે તેના કરતાં પરમાણુય ક્રમાંક દ્વારા જે તે તત્વ વિશે વધુ સારી માહિતી પ્રાપ્ત થઈ શકે છે. આથી મેન્ડેલિફના આવર્ત નિયમમાં પરમાણુય દળના સ્થાને પરમાણુય ક્રમાંક દર્શાવવામાં આવ્યું. એટલે કે આ જે સુધારો છે એ સુધારો
એ આધુનિક નિયમ તરીકે એટલે કે આધુનિક આવર્ત નિયમ તરીકે ઓળખાય છે. એટલે લખ્યું છે કે મેન્ડેલિફના આવર્ત નિયમમાં પરમાણ્વીય દળના સ્થાને પરમાણ્વીય ક્રમાંક દર્શાવવામાં આવ્યું. આવો સુધારો એ આધુનિક આવર્ત નિયમ તરીકે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે વિધાન આપ્યું છે એ આધુનિક આવર્ત નિયમનું વિધાન છે. વિધાન આ પ્રકારે છે, તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો તેઓના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેયો છે. તેઓના ફરીથી તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો તેઓના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેયો છે. આ જ વિધાનને આપણે અન્ય એક રીતે આવી રીતે દર્શાવી શકીએ અથવા કરીને લખ્યું છે, તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો તેઓના પરમાણ્વીય ક્રમાંકને આધારે આવર્તનીય હોય છે. એટલે કે પરમાણ્વીય ક્રમાંકને આધારે પુનરાવર્તિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આધુનિક આવર્ત કોષ્ટક એ આ જે આવર્ત નિયમ છે એનું પાલન કરે છે અને એ આપણે જાણીએ છીએ, કારણ કે NCERT બોર્ડ લેવલે તમે આધુનિક આવર્ત કોષ્ટક વિશેનો અભ્યાસ કરી ચૂક્યા હશો અથવા કરશો, તો તમને આ વિધાન અથવા તો જે આ આધુનિક આવર્ત નિયમ છે એની યથાર્થતા એ તમને ખ્યાલમાં આવશે. તો આ વિધાનને ફરીથી જોઈ લઈએ કે તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો તેઓના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેયો છે, અથવા તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો તેઓના પરમાણ્વીય ક્રમાંકને આધારે આવર્તનીય હોય છે અથવા પરમાણ્વીય ક્રમાંકને આધારે પુનરાવર્તિત થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો લેક્ચર ગમ્યો હોય તો લાઇક આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. અગાઉના લેક્ચરનું રિવિઝન અને પાઠ્યપુસ્તકનું વાંચન કરતા રહેજો. આ લેક્ચર અંગે કોઈ પણ ડિફિકલ્ટી હોય તો મને વોટ્સઅપ કરી શકાય. આભાર. ફરી મળીશું નવા વિડીયો લેક્ચરમાં.